હેલો, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે ધોરણ 11 રસાયણ વિજ્ઞાનમાં ચેપ્ટર 1 કમ્પ્લીટ કરી નાખ્યું છે. રસાયણ વિજ્ઞાનની પાયાની સંકલ્પનાઓ, એનો સ્વાધ્યાય કમ્પ્લીટ થઈ ગયો છે અને એમસીક્યુ તમે કમ્પ્લીટ કરી નાખ્યા હશે. ત્યાર પછી ચેપ્ટર બીજું છે, એમાં મેં ફક્ત 3 લેક્ચર જ મૂક્યા છે. કારણ કે આપણે અત્યારે બીજું ચેપ્ટર આખું નથી કરવાનું, પણ બીજા ચેપ્ટરમાં જે મેં 3 લેક્ચર બનાવ્યા છે, જેમાં ક્વોન્ટમ કક્ષકો અને છેલ્લે ઇલેક્ટ્રોન રચના, આ 3 લેક્ચર એટલા માટે મૂક્યા છે કે હવે પછીના આપણે જે કેમેસ્ટ્રીના પાઠ ભણવાના છે એમાં એની જરૂર પડશે ઇલેક્ટ્રોન રચનાની. એટલે આપણે 3 લેક્ચર બીજા પાઠના મૂક્યા છે. એટલે બીજો પાઠ ભણાવવાનો નથી એવું નથી, પણ આપણે પછી લેવાનો છે. તો એ ઇલેક્ટ્રોન રચના તમને બરાબર સમજાઈ ગઈ હશે, એની આપણે હવે પછીના પાઠ ભણવામાં ક્યાંક જરૂર પડશે. એટલે આપણે બીજા ચેપ્ટરના થોડુંક જરૂર હતું આગળ ભણવા માટે, એટલું લીધું છે. હવે આપણે શરૂ કરીએ છીએ ચેપ્ટર નંબર 3. ફરી એકવાર કહી દઉં છું, જેટલું ચાલે છે વિડિયો લેક્ચરમાં એ તમારે 2 વાર લખી અને પાકું કરવાનું છે. બરાબર, એકવાર રફમાં લખો, એકવાર પાકી બુકમાં લખો, 2 વાર લખેલું જોશે. જ્યારે પણ સ્કૂલ રાબેતા મુજબ ચાલુ થશે ત્યારે એ લખેલું હોમવર્ક તમારે લઈને આવવાનું રહેશે. બરાબર છે. તો હવે આપણે શરૂ કરીએ છીએ ચેપ્ટર નંબર 3. બહુ મજાનું ચેપ્ટર છે, આખું આવર્ત કોષ્ટકનું ચેપ્ટર છે. તમે 9મા ધોરણમાં આવર્ત કોષ્ટક વિશે થોડું ઘણું શીખી ગયા છો. તો આપણા ચેપ્ટરનું નામ છે તત્વનું વર્ગીકરણ અને ગુણધર્મમાં આવર્તિતા. વર્ગીકરણ એટલે તત્વનું વિભાજન કરવાનું છે, જેને આપણે આવર્ત કોષ્ટક કહીએ છીએ. અને ગુણધર્મમાં આવર્તિતા એટલે આવર્ત કોષ્ટકમાં તમે ડાબી બાજુથી જમણી બાજુ જાઓ કે ઉપરથી નીચે તરફ જાઓ, તો કેવી રીતે ગુણધર્મમાં થોડો થોડો ફેરફાર થાય છે એને કહેવાય આવર્તિતા. તો એના વિશે આપણે વાત કરવાની છે. તો પહેલા મહત્વની વાત, ગ્લેન્ટી સિબોર્ગ, જીટી સિબોર્ગ નામના વૈજ્ઞાનિકે આવર્ત કોષ્ટક વિશે થોડીક વાત કરી છે. આપણે શરૂઆતમાં લઈએ કે આવર્ત કોષ્ટક શું છે. તો તમે બધા જાણો છો કે આવર્ત કોષ્ટક છે એ તત્વનું વર્ગીકરણ કરેલું છે. એટલે કીધું છે કે આવર્ત કોષ્ટક એ રસાયણ વિજ્ઞાનની ખૂબ જ અગત્યની સંકલ્પના છે, કે જો તમારે રસાયણ વિજ્ઞાનને બરોબર સમજવું હોય તો આવર્ત કોષ્ટક તો આવડવો જ જોઈએ. ખૂબ અગત્યની સંકલ્પના, એટલે રસાયણ વિજ્ઞાન સમજવામાં બહુ મહત્વનું છે. કે આવર્ત કોષ્ટક એ સંશોધન માટે નવી રાહ ચીંધનારું છે. તો કેવા વખાણ કરી રહ્યા છે આવર્ત કોષ્ટકમાં, કે કોઈ નવા સંશોધન કરવા હોય તો તમને એમાંથી રસ્તો રાહ છે આવર્ત કોષ્ટક બતાવે છે. બીજું, રસાયણ વિજ્ઞાનને સંક્ષિપ્તમાં રજૂ કરવાનું. ભાઈ, આખું રસાયણ વિજ્ઞાન છે સાગર જેટલું મોટું છે. સાગરને જેમ ગાગરમાં સમાવી દો એમ આખા રસાયણ વિજ્ઞાનને બહુ જ ટૂંકમાં, સંક્ષિપ્ત એટલે ટૂંકમાં જો તમારે રજૂ કરવું હોય તો આવર્ત કોષ્ટક લખી નાખો, એટલે આખું રસાયણ વિજ્ઞાન આવી ગયું. એટલે કીધું છે રસાયણ વિજ્ઞાનને ખૂબ જ સંક્ષિપ્ત એટલે ટૂંકમાં રજૂ કરનારું છે અને વિદ્યાર્થીઓને હંમેશા મદદરૂપ થાય છે. કે હવે પછીનું કેમેસ્ટ્રી સમજવું હોય તો આવર્ત કોષ્ટક છે તમારા માટે બહુ જ મહત્વનું છે. તો આવર્ત કોષ્ટક એટલે તમને ખબર છે કે એમાં બધા તત્વના નામ સંજ્ઞાઓ લખી હોય, તો એ તત્વની સંજ્ઞાઓ લખેલું કોઈ મોજ આવે એમ લખી નાખેલું જથ્થો કે ગૂંચળો નથી. આવર્ત કોષ્ટક છે એ બહુ વ્યવસ્થિત રીતે તત્વના ગુણધર્મોને ધ્યાનમાં લઈ, તત્વની લાક્ષણિકતાઓને ધ્યાનમાં લઈ અને બહુ ચોક્કસ રીતે ગોઠવેલું છે. એટલે યાદચ્છિક ગૂંચળું નથી, એટલે કે મજા આવે એમ તત્વ આવર્ત કોષ્ટકમાં લખી નાખ્યું નથી. એના પાછળ ઘણા બધા વર્ષો સુધીના વૈજ્ઞાનિકોના પ્રયત્ન છે. તો આવર્ત કોષ્ટક છે એ રસાયણ વિજ્ઞાનને સમજવામાં મહત્વનું છે.
અને રસાયણ વિજ્ઞાનની કોઈ પણ સમસ્યા આવે છે તો એ સમસ્યાનું સમાધાન કરનારું છે આ પુસ્તક. જો કેટલા વખાણ કર્યા છે કે આખી રસાયણ વિજ્ઞાનની સમસ્યાનું સમાધાન કરનાર કોણ છે? આ વર્ગ કોષ્ટક. તો આપણે આ ચેપ્ટરમાં આવર્ત કોષ્ટક છે એ શું કરવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ, આવર્ત કોષ્ટકની હિસ્ટ્રી ભણવાની છે, આખો ઇતિહાસ કે ધીમે ધીમે વૈજ્ઞાનિકો છે કેવી રીતે વિચારતા ગયા, બિચારા મથતા ગયા અને પોતાનું આયુષ્ય એમાં ખર્ચી નાખ્યું ત્યારે આવર્ત કોષ્ટક બન્યું છે. એટલે આખો આવર્ત કોષ્ટકનો આપણે ઇતિહાસ પણ ભણવાનો છે. તો આખું આવર્ત કોષ્ટક છે ઇલેક્ટ્રોન રચનાને આધારે છે, એટલે તમને હવે ઇલેક્ટ્રોન રચના આવડે છે થોડી ઘણી, એટલે એનો આપણે ઉપયોગ કરશું. તો આપણે પહેલા લઈએ કે આ તત્વના વર્ગીકરણની આવશ્યકતા શા માટે ઊભી થઈ, ભાઈ કેમ તત્વ છે એનું વિભાજન કરવાની જરૂર પડી, એટલે કે આવર્ત કોષ્ટક બનાવવાની જરૂર શું કરવા પડી? ભાઈ આવર્ત કોષ્ટક ના બનાવ્યું હોય તો ન ચાલે, ન ચાલે. કેમ શું કરવા? તો જો ઈસવીસન 1800 સાલમાં માત્ર 31 તત્વો જાણીતા હતા, ત્યારે કેટલા તત્વ શોધાયેલા હતા? ઓનલી 31. જેમ જેમ દિવસો પસાર થતા ગયા, વર્ષો પસાર થતા ગયા અને 1865 આજુબાજુની વાત છે, આ તત્વ છે સંખ્યા 61 પહોંચી ગઈ. એનો મતલબ શું થયું? તો ધીમે ધીમે તત્વ છે એ નવા શોધાતા ગયા, અને સોરી 63 લખું છું, અને નવા નવા તત્વ શોધાતા ગયા એટલે તત્વની સંખ્યા વધતી ગઈ, અને આજના સમયમાં એ તત્વ લગભગ 118 શોધાઈ ગયા છે. તો ભાઈ 31 તત્વ ઓછા તત્વ હોય, બહુ સિમ્પલ વાત છે મિત્રો, ઓછા તત્વ હોય તો આપણે એના કઈ વિભાજન કરવાની જરૂર નથી. કેમ? તો કે 31 તત્વ હોય જેને રસાયણ વિજ્ઞાનમાં ઇન્ટરેસ્ટ હોય, જે સાયન્ટિસ્ટ હોય એને 31 તત્વના નામ આવડતા હોય, બધા તત્વના ગુણધર્મ ખબર હોય, કયું ધાતુ છે, કયું અધાતુ છે, કયું અર્ધધાતુ છે એ ખબર હોય, ટૂંકમાં બધાના ગલનબિંદુ યાદ રાખી શકે, ઓછા હોય તો બધું યાદ રહે. કેમ કે પહેલાના સમયમાં શાળાઓ નહોતી ત્યારે ગુરુકુળ હતા, એક લીમડા નીચે ઝાડવા નીચે બેહી અને બધા 15-20 છોકરા હોય ગામના એને એક જ સાહેબ ભણાવે, કારણ કે સાહેબ ને બધા છોકરાની બધી ખબર હોય, થોડા હોય ને બધી ખબર હોય, કોનો છોકરો છે એને કેટલું આવડે છે બધું ખબર હોય સાહેબ, કોને બે ઢોલ મારવાની જરૂર છે એ ખબર હોય. પણ ધીમે ધીમે હવે ભણવાની સંખ્યા વધતી ગઈ એટલે વિદ્યાર્થીઓ વધતા ગયા, પછી શું કરવું પડ્યું? તો કે બધાને એક આરે ભણાવો હવે ન ચાલે, એટલે વર્કર નાખ્યા કે તમે આ 1-100 એકડા શીખડાવો ને એને અલગ બેહાડો, જેને કક્કો બારકશ્રી આવડી ગયો એને અલગ બેહાડો, એને એનાથી આગળ ભણાવવાનું છે. એટલે વિભાજન થયું, આમ સંખ્યા વધતી ગઈ. પછી આટલા બધા છે હવે ધોરણ કરનાર, પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું, છઠ્ઠું, સાતમું, ધોરણ કરી નાખ્યા. જો સંખ્યા વધી એટલે ધોરણ ભેગું, પાછી સંખ્યા વધી એટલે હવે એક ધોરણમાં ક્લાસ કર્યા, તે પાંચમું ધોરણ હોય તો એનો એ બી ને સી એમ ક્લાસ કર્યા. એમ ધીમે ધીમે આપણે સાયન્સ પહેલાં બધું 11-12 બધાને બધું કોમર્સ આર્ટ સાયન્સ બધું ભણાવતા, પછી કે આટલી બધી સંખ્યા છે હવે સ્પેશિયલાઇઝેશન કરો, કોમર્સ આર્ટ્સ ને સાયન્સમાં વિભાજન કર્યું. આપણે સાયન્સમાં અમુક વર્ષો સુધી તો મેથ્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ ચારેય ભણાવતા, પાછી સંખ્યા વધી એટલે કે હવે કે શું બધાને મેથ્સ ને બાયોલોજી બે ભણાવો, જેને એન્જિનિયર બનવું છે એને ખાલી મેથ્સ ભણાવો, ફિઝિક્સ કેમેસ્ટ્રી કોમન રાખો, અને ડૉક્ટર લાઇનમાં જવું છે એને મેથ્સની બહુ જરૂર નથી એને ફિઝિક્સ કેમેસ્ટ્રી ને બાયોલોજી કરાવો. તો પાછું વિભાજન થયું એ ગ્રુપ અને બી ગ્રુપ. ભવિષ્ય કેવું હશે? કે ભવિષ્યમાં સ્પેશિયલાઇઝેશન પાછું વધશે, હવે કેમેસ્ટ્રી જ ખાલી ભણાવો, ખાલી ફિઝિક્સ ભણાવો. તો જેમ સંખ્યા વધે એમ વિભાજનની જરૂર પડે. તો આપણે અહીંયા તત્વની સંખ્યા જુઓ, તમે 31 હતી એમાંથી 63 થઈ, અત્યારે તો 118 છે, પણ આટલી 63 તે હવે બધા તત્વ છે એના નામ, એની લાક્ષણિકતા,
એ બધું યાદ રાખવું અઘરું છે. તો વિભાજન કરી નાખીએ કે જેના ગુણધર્મ સરખા એનું એક જૂથ, બીજા જાતના ગુણધર્મ સરખા જેનું બીજું જૂથ. એટલે તમને આની અંદર ના આઠ સભ્ય હોય તો આઠે આઠ ના નંગ ના નામ યાદ રાખવાનું જરૂર, સોરી એના બધાના ગુણધર્મ અલગ યાદ રાખવાનું જરૂર નહીં. જૂથ એક નું ગુણધર્મ ખબર હોય એટલે એમાં જેટલા સભ્ય આવે બધાના ગુણધર્મ હરખા. તો આ તત્વ ની સંખ્યા વૈધી એટલે એને યાદ રાખવા સમજવા સહેલા પડે એટલે વિભાજન કરવાની જરૂરિયાત ઊભી થઈ, એટલે હવે એનું વર્ગીકરણ કરવું પડશે. તો ક્યારની વાત છે, 1800 પછી વિચારવાનું શરૂ કર્યું છે વૈજ્ઞાનિકોએ, વર્ગીકરણ કરવાનું વિચારવાનું શરૂ કર્યું. તો હવે આપણે આવર્ત કોષ્ટક છે એનો ઇતિહાસ ભણવો છે, બરોબર? તો હવે આપણે ભણશું આવર્ત કોષ્ટકનો ઇતિહાસ. ચલો હવે આપણે વાત કરીએ છીએ આવર્ત કોષ્ટકનો ઇતિહાસ અથવા આવર્તી વર્ગીકરણની ઉત્પત્તિ. તો સૌપ્રથમ તત્વના વર્ગીકરણનો ખ્યાલ સૌપ્રથમ 1800 ની સાલમાં શરૂઆતના દસકામાં, એટલે 1800 પછી સીધા 10 વર્ષમાં સૌપ્રથમ જ્હોન ડોબ્રેનર, જર્મન રસાયણ વૈજ્ઞાનિક હતા, જર્મન વૈજ્ઞાનિક, શું નામ હતું એનું? જ્હોન ડોબ્રેનર. સૌપ્રથમ આ જ્હોન ડોબ્રેનર નામના વૈજ્ઞાનિકને વર્ગીકરણ કરવાનો ખ્યાલ આવ્યો અને આ જ્હોન ડોબ્રેનરે ત્રિપુટીનો નિયમ આપ્યો. કોનો નિયમ આપ્યો? ત્રિપુટી. એને એના સમયમાં જે જાણીતા તત્વ હતા એ તત્વના ત્રણ ત્રણ ના ઝુમખા બનાવ્યા, જેમ કે લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, સ્ટ્રોન્સિયમ, બેરિયમ, ક્લોરિન, બ્રોમિન, આયોડિન. તો આ ત્રણ ત્રણ ના એને ઝુમખા બનાવ્યા, એટલે કે એને કીધું કે આ ત્રણ તત્વના ગુણધર્મ સરખા છે, આ ત્રણેયના ગુણધર્મ સરખા છે, આ ત્રણેયના ગુણધર્મ સરખા છે. લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, સ્ટ્રોન્સિયમ, બેરિયમ, ક્લોરિન, બ્રોમિન ને આયોડિન. આને કહેવાય જ્હોન ડોબ્રેનરની ત્રિપુટીઓ. ત્રણ ત્રણ તત્વ છે એટલે એને શું કીધું? ત્રિપુટીઓ. અને એને આ 1800 ની સાલમાં વિચારવાનું શરૂ કર્યું અને 1829 માં આ ત્રિપુટીઓ બનાવી. બોલો, 29 વર્ષ સુધી આ વર્ગીકરણમાં મૈથા ત્યારે આ તંત્રના ગુણધર્મ હરખા દેખા. બહુ સહેલું કામ નથી ભાઈ, અઘરું કામ છે. એણે બીજી એક ખાસિયત એ બતાવી આ ત્રિપુટીમાં, અને જ્હોન ડોબ્રેનરે એવી કંઈક ખાસિયત કોઈ હતી કે પહેલા તત્વનો પરમાણુ ભાર અને છેલ્લા તત્વનો પરમાણુ ભાર એનો સરેરાશ કાઢો એટલે લગભગ વચલા તત્વના પરમાણુ ભાર થાય છે. જો લિથિયમનો પરમાણુ ભાર 7, પોટેશિયમનો પરમાણુ ભાર 39, 7 અને 39 નો સરવાળો કરો એટલે 46 થાય, એનો અડધો કરો એટલે 23 થાય. તો એ કોનો પરમાણુ ભાર થઈ ગયો? જો આ જ્યારે બધું સંશોધન થયું હતું ખાસ યાદ રાખજો, ત્યારે પ્રોટોન, ન્યુટ્રોન કે ઇલેક્ટ્રોનની શોધ નહોતી થઈ, એટલે પરમાણુ ક્રમાંક વાળો શબ્દ જ નહોતો, પરમાણુના ભાર વિશે જ વાત કરવાની. એટલે પરમાણુ ભાર છે એના આધારે જ બધું વિચારતા. તો શું કીધું તું એણે? તો કે પ્રથમ તત્વ અને ત્રીજો તત્વ એ બેના ભારનો સરેરાશ એ લગભગ વચલા તત્વનો પરમાણુ ભાર જેટલો થાય. 100% ન હોય પણ આમાં આવી ગયું છે, બધામાં એવું ન હોય. કેલ્શિયમનો પરમાણુ ભાર 40, બેરિયમનો પરમાણુ ભાર 137, અને આનો કેટલો છે? સ્ટ્રોન્સિયમનો 88. તો લગભગ એવરેજ ગાઢો એટલો થાય છે, લગભગ 100% એવરેજ નહીં. એવી રીતે ક્લોરિનનો 35.5, આયોડિનનો 127, એનું સરેરાશ ગાઢો એટલે લગભગ કેટલું થાય? 80. તો આ રીતે ડોબ્રેનરે ત્રિપુટીનો ખ્યાલ આપ્યો. સમજાણું? તો આને કહેવાય ડોબ્રેનરની ત્રિપુટી. પણ આ સિદ્ધાંત છે, આ રીતે વર્ગીકરણ છે,
બીજા તત્વો નહીં કરેલું, પણ આ તો આપણે સમજવા માટે ત્રણ નું ઝુમખું લીધું છે. પણ આ ડોબ્રેલાની ત્રિપુટીનો ખ્યાલ છે ને, બીજા વૈજ્ઞાનિકો કે ભાઈ બધામાં આવું નથી થતું, આ તો સંજોગો વસાત આવું એવરેજ વચલાનું થયું, બધામાં આવું થતું નથી. એટલે જોન ડોબ્રેલાની ત્રિપુટી છે એનો ખ્યાલ બીજા વૈજ્ઞાનિકોએ બહુ સ્વીકાર્યો નહીં. તો કે કાંઈ વાંધો નહીં, તમે મથો. એટલે ડોબ્રેલાની ત્રિપુટી છે એનો ખ્યાલ બહુ લાંબા સમય સુધી ચાલ્યો નહીં. ત્યાર પછી 1862 માં ફ્રેન્ચ ભૂસ્તર શાસ્ત્રી શું નામ છે, એ ઈ બી ધ ફ્રેન્ચ નામ હોય ને એમાં આવા જ નામ હોય, એ ઈ બી ડી બ્રોગલી ને એવા આવશે આપણે આગળ. તો આ ફ્રેન્ચ ભૂસ્તર શાસ્ત્રી એ બી ધ કાનકોર્ટોઇસ, એને એના સમયમાં જાણીતા જે તત્વ કાર્ટોઇસ છે તેના સમયમાં જાણીતા તત્વ ને પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવી, કેવા ક્રમમાં ગોઠવું છે, ચડતા ક્રમમાં ગોઠવી નળાકાર સ્વરૂપે કોષ્ટક રજૂ કર્યું. ત્યાં એવી રીતે કાનકોર્ડ છે એને એના સમયમાં લગભગ 62 જેવા તત્વ જાણીતા હતા, એ તત્વને આમ નળાકાર ગુચડા આકાર આમ નળાકાર સ્વરૂપે આમ ગોઠવતા ગયા, એટલે નળાકાર સ્વરૂપે કોષ્ટક રજૂ કર્યું. પણ એ કાનકોર્ટેસ છે એનું જે કોષ્ટક હતું એ પણ આ રસાયણ વિજ્ઞાન આલમનું બહુ ધ્યાન ખેંચી શક્યું ને, એટલે એને બહુ મહત્વનું આવ્યું. પણ ટેક્સ્ટબુકમાં નથી, પણ એક વાત કહી દઉં કે આ કાનકોર્ટેસનું કામ હતું એનાથી અમુક ફાયદો તો થયો હતો કે કેટલાક ધાતુના ઓક્સાઇડ છે એના સૂત્ર બની ગયા હતા. એટલે એક આ ખાસ યાદ રાખજો કે આનો ફાયદો શું, તો કે કેટલીક ધાતુ ઓક્સાઇડ છે એના સૂત્ર કયું બનતું હતું એ આ કાનકોર્ટેસે શોધી કાઢ્યું. ત્યાર પછી 1865 માં અંગ્રેજ વૈજ્ઞાનિક જ્હોન ન્યૂલેન્ડ, કોણ આવ્યું, જ્હોન ન્યૂલેન્ડ. આ જ્હોન ન્યૂલેન્ડે તત્વોને આડી હરોળ અને ઊભા સ્તંભમાં વિભાજિત કરેલા, એના સમયમાં જે જાણીતા તત્વ હતા એના પરમાણુ ભારને ચડતા ક્રમમાં ગોઠવતા ગયા, એટલે આડી લાઈને કરી અને ઊભી લાઈને મેળ આવી ગયો. બે પ્રકારે નહીં ગોઠવા હતા, ટેક્સ્ટબુકમાં આપેલું છે, એ કંઈ તમારે યાદ રાખવાનું નથી. પણ પરમાણુ ભારના ચડતા ક્રમમાં ગોઠવતા, અને એણે સૌ પ્રથમ અષ્ટકનો નિયમ રજૂ કરેલો. ખાસ યાદ રાખજો, અષ્ટકનો નિયમ રજૂ કરેલો. કયો નિયમ? અષ્ટક. એણે સૌ પ્રથમ એવું કીધેલું કે દરેક 7 તત્વ પછી 8મા તત્વના ગુણધર્મ છે એ પહેલા તત્વ જેવા થઈ જાય છે. એટલે કે દરેક 7 તત્વ પછી ગુણધર્મનું પુનરાવર્તન થાય છે, અને કહેવાય અષ્ટકનો નિયમ. અને એને અષ્ટકનો નિયમ સંગીતના સુર સારે ગમ પ ધ નિ સા પ ધ નિ સારે ગમ પ ધ નિ સા થયા. 8મું પાછો કયો સુર આવી ગયો? સા. તો સારે ગમ પ ધ નિ સા. તો જેમ સંગીતના સુરમાં 7 સુર પછી પાછું રિપીટ થાય, એટલે આ સા અહીંયા લખવાની જગ્યાએ લખું છું, એમ તત્વના ગુણધર્મમાં પણ 7 તત્વ પછી 8મા તત્વનો ગુણધર્મ છે પહેલા જેવો આવે છે, 9માનો ગુણધર્મ બીજા જેવો આવે, એમ 8 તત્વ પછી એટલે કે 7 તત્વ પછી ગુણધર્મનું શું થયું? પુનરાવર્તન. એને કહેવાય અષ્ટકનો નિયમ.
પણ એનો આ નિયમ છે કેલ્શિયમ સુધી જ લાગુ પડેલો, ત્યારબાદ મેળે આવતું નહોતું. એટલે જ્હોન ન્યુલેન્ડે સારી કામગીરી કરી, પણ એનું ધ્યાન એનું જે આવર્ત કોષ્ટક હતું એ બહુ આગળ વધ્યું નહીં. પણ જ્હોન ન્યુલેન્ડે અમુક કામ બદલ એને સારી એવી નોબેલ પ્રાઇઝ પણ નહીં પણ એક બીજો પ્રાઇઝ મળેલી, જેને દેવી ચંદ્રક કહેવાય. એ દેવી ચંદ્રક છે એ પણ એક બહુ અગત્યની ઇનામી રકમ છે અને બહુ સારું ઇનામ કહેવાય. તો એના કાર્ય બદલ એને સારું એવી પ્રોત્સાહન મળ્યું હતું, પણ એનું આ કામ છે માત્ર કેલ્શિયમ એટલે અત્યારે 20 નંબરના તત્વ સુધી જ એનો અષ્ટકનો નિયમ લાગુ પડે. પછી આગળ એ નિયમમાં રિવિઝન થતું નહોતું, એટલે એનું કોષ્ટક છે એ પણ બહુ ધ્યાન ખેંચી શક્યું નહીં. તો ફરી એકવાર જો આવર્ત કોષ્ટક બનવાની એટલે કે તત્વના વર્ગીકરણની સૌથી પહેલા શરૂઆતનો વિચાર 1800 થી શરૂ થયો. જ્હોન ડોબ્રેનરે 1829 સુધી મથી અને ત્રિપુટીનો નિયમ આપ્યો કે દરેક ત્રણ તત્વના ગુણધર્મો સરખા છે, અને એને ખાસિયત બતાવેલી કે પહેલા અને ત્રીજા તત્વના ગુણધર્મનો સરેરાશ એ બીજા તત્વના લગભગ પરમાણુ ભાર જેટલો થાય, એટલે આવેલો સરેરાશ વચલાના પરમાણુ ભાર જેટલો થાય છે. પણ એના આ ઘટનાક્રમને એક સંજોગ ગણી ભૂલી ગયા, ભાઈ આવું તો બધામાં થતું નથી. પછી 1862માં ફ્રેન્ચ ભૂસ્તર શાસ્ત્રી એવા એ બી ધ કાનકોર્ટેસ એણે એના સમયના તત્વના પરમાણુ ભારને આમ નળાકાર સ્વરૂપે ગોઠવીને કોષ્ટક બનાવ્યું, પણ એનું કોષ્ટક બહુ આગળ આવેલું નહીં. ત્યાર પછી 1865માં અંગ્રેજ વૈજ્ઞાનિક આવ્યા જ્હોન ન્યુલેન્ડ, એણે અષ્ટકનો નિયમ આપ્યો અને એણે એમ કીધું કે દરેક 7 તત્વ પછી ગુણધર્મનું પુનરાવર્તન થાય છે. પણ એનો નિયમ ક્યાં સુધી લાગુ પડેલો? કેલ્શિયમ 20 નંબર સુધી. પછી એનો કામ બહુ આગળ વધ્યો નહીં. ત્યાર પછી આગળ જોઈએ, પેલા આટલું જોઈ લેજો.